રાજકોટના માધાપરમાં ભર શિયાળે પાણીની તંગી સર્જાઈ છે ત્યારે લોકોએ એકઠા થઈ કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવી પીવાના પાણીની પાઇપલાઇન તેમજ ટાંકો બનાવવા અંગે રજૂઆત કરી હતી તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી માધાપર ચોકડીએ ચક્કા જામનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અહેવાલ વિજય મકવાણા અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા કે અમારી સોસાયટી છેલ્લા 15 વર્ષથી અંદર પાણી માટે તડવળે છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીનું ટીપું મળતું નથી અમને વારંવાર બંબા મોકલીને જી આ જે રસ્તો કરે છે એના કરતાં કાયમી નિરાકરણ માધાપરની પાઇપલાઇન જે રૂડામાં પાસ થઈ ગયેલી પેઢી છે તો રૂડાના અધિકારીઓ આ પાઇપલાઇન આગળ વધારતા નથી શું કારણ શું નડે છે હવે શેનો પ્રશ્ન છે શું અટકે છે પૈસાય છે ભંડોળ છે કર્મચારીઓ છે છતાંય જે અમુક રસ્તા માધાપર વિસ્તારની અંદર મેટલિંગ થઈ ગયેલા છે એની ઉપર ડામર કરવામાં તકલીફ છે તો શું વાંધો શું છે આ લોકોને અમારે માધાપરની નીચે 44 સોસાયટી આવે છે એ કોઈ પણ વિસ્તારની અંદર એક પણ પાણીનું ટીપું સરકારશ્રી તરફથી મળતું નથી બધા વેચાતું લઈને પાણી કાઢે છે ઉનાળાના હવે અમને કલેક્ટર સાહેબે એમ કીધું કે આ મારા અંડરમાં આવતું નથી રૂડાને મેં ચાર્જ આપ્યો છે રૂડાને મેં કીધું છે રૂડાના કમિશનર બંછીપાની સાહેબને આ વાતથી માહિતગાર છે તો તમે બંછીપાની સાહેબ પાસે આ રજૂઆત કરો હવે અમે બધા બંછીપાની સાહેબ પાસે રજૂઆત કરવા જાય છીએ અમે અહીંયા પાણી માટેની રજૂઆત કરવા માટે અમારી સોસાયટીના બધા ભેગા થઈને આવ્યા છીએ અમે વેચાતું પાણી લઈને વાપરીએ છીએ અમારી જે આગળની બધી સોસાયટીમાં પાણી આવી ગયું છે નાગેશ્વર સુધી ને અમારી સોસાયટીમાં કેમ પાણી નથી અમારા સોસાયટીમાં 15 વર્ષથી પાણી નથી અમે પાણી વેચાતું પાણી લઈને વાપરીએ છીએ હા ઘણી વખત રજૂઆત કરી છે હવે આ વખત તો પાણી લીધે જ છૂટકો છે પાણીની લાઈન અમારે જોઈએ જ છે હા તો અમે માધાપર ચોકડીએ બધા ભેગા થઈને માધાપર ચોકડી ઝકાઝામ કરી દઈશું અમે 500 બહેનો છીએ